नमस्कार। स्कूल ऑफ डिवोर्स पार्ट मी यूट्यूब चैनल में सर्व विद्यार्थी मित्रों स्वागत। आज आप धोरण 11 विषय आंकड़ा शास्त्र नाम प्रकरण नंबर 3 मध्यवर्ती स्थिति नामा नो अभ्यास करशु। जेनी अंदर आज आप मिश्र मध्यक दाखला में पूर्ति विगत शोधवा दाखला जेमा देवदान द्वारा समझूती मेरी। उदाहरण नंबर एक एक वर्ग 150 विद्यार्थियों सरेराश वजन 60 किलोग्राम। एक वर्ग की अंदर 150 विद्यार्थियों से कितना विद्यार्थी थे 150। तो अपने लिए कुल विद्यार्थी की संख्या n बराबर 150। कुल विद्यार्थी में सरेराश सरेराश वजन 60 किलोग्राम। वर्गना छोकराओं सरेराश वजन तो वर्ग में अंदर बे विभाग है छोकरा ने छोकरी तो छोकराओं सरेराश वजन सरेराश वजन 70 किलोग्राम। ज्यारे छोकरियों नो वजन 55 किलोग्राम छे तो आने के अपने छोकरी ओनो सरेराश वजन 55 किलोग्राम। तो वर्गना छोकरा ने छोकरियों की संख्या शो छो तो वर्गना छोकरा एक्स अने छोकरी ओ एटले वाय नी संख्या तो विद्यार्थी मित्रों अहीं आपने जे रकम आपी छे रकम ने आपणे एक वखत वाचन करी एना खूब सार अहीं नीचे रूपांतर करवाना। वर्गने अंदर कुल 150 छोकराओ अने छोकरीओ छे जेने आपणे धारणा करी के छोकरा माटे एक्स ने छोकरीओ माटे वाय। तमे आवुं पण लावी शको छोकरा माटे बी अने छोकरीओ माटे सी। तो आपणे एम कहीए के छोकरा એટલે એક્સ પ્લસ વાય બરાબર 150 છોકરા પ્લસ છોકરીઓ બરાબર 150 નહીં છોકરાઓની સંખ્યા પ્લસ છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા પ્લસ છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા પ્લસ છોકરીઓની સંખ્યા બરાબર 150 થાય છે। છોકરા અને છોકરીઓની જે સંખ્યાઓ છે તેનો સરેરાશ વજન કેટલો આવ્યો છે સરેરાશ વજન 60 કિગ્રા। 60 કિગ્રા નો અર્થ આવે મિશ્ર મધ્યક મિશ્ર એટલા માટે છે કે છોકરા અને છોકરીઓની વાત છે અહીં લખી આપીએ મિશ્ર મધ્યક એક્સ બાર સી બરાબર 60 તો અહીં છોકરાઓનો સરેરાશ વજન છોકરાઓ માટે આપણે ધારણા કરી છે x એને x બાર 1 બરાબર 70 અને x બાર 2 બરાબર છોકરીઓની સંખ્યા 55 એટલે કે આપણે n1 અને n2 આપવામાં આવેલા નથી। અહીં આપણે x ની જગ્યાએ n1 અને n2 એવો શબ્દનો પણ ઉચ્ચારણ કરી શકીએ છીએ x ની
N2 बराबर
કિંમત મળે છે તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં કઈ રીતે એનમાં અને એનડુની મૂલ્ય લેતા એટલે છોકરાઓની છોકરીઓની મૂલ્ય શોધે હવે આપણે બીજા ઉદાહરણ સાથે સમજીએ એક વર્ગના 100 વિદ્યાર્થીઓના એક વર્ગના 100 વિદ્યાર્થીઓના સરેરાશ ગુણ 43.4 છે એક વર્ગના કેપિટલ એ વર્ગની અંદર છોકરા અને છોકરીઓ બંને હોય n1 વત્તા n2 બરાબર 100 વિદ્યાર્થીઓ છે એનો અર્થ શું થાય કે n1 અને n2 બરાબર છોકરાઓ અને છોકરીઓનો ભેગા કરીએ એટલે વિદ્યાર્થીઓની સરેરાશ સંખ્યા સરેરાશ ગુણ કેટલા છે તો સરેરાશ ગુણ જેને આપણે x બાર c કહેશું શું કહેશું x બાર c 43.4 કેટલા થશે વિદ્યાર્થી મિત્રો 43.4 થશે તો અહીં આપણે n1 અને n2 બંને મૂલ્યનો સરવાળો કર્યો બંને મૂલ્યનો સરવાળો આપણે 100 વિદ્યાર્થીઓની સંખ્યા આપી દીધી છે જેમાં છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાઓની માહિતી આગળ વાંચીએ તેમાં 65 છોકરાઓના સરેરાશ 65 છોકરાઓ છોકરાઓનો અર્થ થાય એમ માં છોકરાઓની સંખ્યા એમ માં બરાબર 5 તો છોકરીઓની સંખ્યા છોકરાઓના સરેરાશ ગુણ
करीशु। थैंक यू।